નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 8 ની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રયોગપોથીના આધારે જે અલગ અલગ પ્રયોગો છે એની ચર્ચા કરીએ છીએ. તો વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો પણ વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા નવા વિડીયો ચેનલ પર મુકાતા રહેતા હોય છે. અને ઉપર વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં જશો અને નીચે તમને ધોરણ 8 ને લગતા જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે. એરો હશે, એના પર ક્લિક કરશો ધોરણ 8 ના સ્વાધ્યાયપોથીના પ્રશ્નોનું જુદું હશે પ્લેલિસ્ટ. ધોરણ 8 ના બીજા પણ પ્રશ્ન જવાબ છે સ્વાધ્યાયને લગતા મોસ્ટ આઈપી એના પણ પ્લેલિસ્ટ જોવા મળશે, જેમાં ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે. એના જોઈએ તો જોઈ લેજો. અને નવા વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરેલું હશે તો ફ્રી ઓફમાં નોટિફિકેશન આવી જશે, કયો વિડીયો મુકાયેલો છે એની નોટિફિકેશન આવે એટલે તાત્કાલિક તમને ખ્યાલ આવે કયો વિડીયો મુકાયેલો છે. બરાબર. તો પ્રયોગના આધારે આપણે પ્રશ્નોના જવાબો જોવાના છીએ, જેમાં હેતુ જોઈએ પેલા કે સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું તેનું કાર્ય સમજવાનું છે. બરાબર. તો સાધનો ક્યાં ક્યાં જોશે સાદા ઇલેક્ટ્રોસ્કોપ માટે? તો કે જામ એટલે કે જે અથાણાની બોટલ હોય એવી ખાલી બોટલ લેવાની, કાચ વાળી, બરાબર, આર પાર જોઈ શકાય એવી. કાર્ડબોર્ડનો ટુકડો લેવાનો એટલે જાડું પૂઠું, બરાબર. પેપર ક્લિપ લેવાની છે. 204 સેમી બાય 1 સેમીની એલ્યુમિનિયમ ફોઇલની 2 પટ્ટીઓ લેવાની છે. બરાબર. આવી નાની નાની એલ્યુમિનિયમની પટ્ટી લઈ લેવાની છે અને એમાં કાણું કરી દેવાનું એટલે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટી એમાં પસાર થાય. પછી રિફિલ, પોલિથીન, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, ફૂગો, ઊનનું કાપડ, એટલી વસ્તુ જોશે. બરાબર. આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા જે કાર્ડબોર્ડ છે એના ઉપર એવી રીતના યુપિન છે એને વાળી દેવાની છે અને એના અંદરના ભાગે આ જે છે નીચેના ભાગે આ 2 એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટી છે લટકાડીને ઉપર કાર્ડબોર્ડ છે એ રાખી દેવાનું છે. હવે અંદરની બાજુ આપણે જોઈ શકીએ, બરાબર, કે શું જે એલ્યુમિનિયમ પટ્ટીઓ છે એ દૂર જાય છે કે નજીક જાય છે. એટલે આવી આરપાર જોઈ શકાય એવી ઝાડની બોટલ છે, ઝાડની બોટલ છે, ખાલી બોટલ રાખવાની છે. બરાબર છે. હવે આને કઈ રીતે બનાવવું એની પહેલા આપણે ચર્ચા કરીએ. બરાબર. આવી રીતના આકૃતિ બાજુમાં દોરી નાખવાની. કે જામની એક ખાલી બોટલ લેવાની, બોટલના મુખ કરતા થોડો મોટો કાર્ડબોર્ડનો ટુકડો લેવાનો છે, તેની મધ્યમાં નાનું છિદ્ર એટલે કે કાણું પાડી દેવાનું. પેપર ક્લિપને ખોલી નાખવાની. આવી રીતના પેપર ક્લિપ આખી યુપિન હોય છે અને ખોલો એટલે આવો ભાગ થઈ જાય. એક સીધો સળિયો બનાવવાનો. સળિયાના એક છેડાના છિદ્રમાંથી પસાર કરી બીજા છેડાને આકૃતિમાં દર્શાવ્યા મુજબ લંબ રૂપે સહેજ વાળી દેવાનો, જેથી કાર્ડબોર્ડ સાથે ચોંટાયેલો રહે એટલે ચીટકી રહે. અહીંથી પડે નહીં. જો આવી રીતના વાળી દો ને ત્યાંથી સીધે સીધો નીચે પડી ન જાય એમ. સળિયાના કાર્ડબોર્ડની નીચે રહેલા છેડાને, બરાબર, નીચે રહેલા છેડાને વાળી હૂંક જેવી રચના કરવાની છે. લગભગ 4 સેમી બાય 1 સેમીની એલ્યુમિનિયમની જે ફોઇલની 2 પટ્ટીઓ છે એ કાપવાની છે. બરાબર. અહીંયા કેટલી લેવાની છે? તો કે 4 સેમી બાય 1 સેમી. બરાબર. આવી 2 પટ્ટીઓ જશે 4 સેમી બાય 1 સેમીની. એલ્યુમિનિયમ ફોઇલની 2 પટ્ટીઓ કાપવાની છે. તેમને હૂક પર આવી રીતે લગાવી દેવાની છે. આપણે જોઈ એ રીતના હૂકમાં અંદરની બાજુએ કાણા પાડીને લગાવી દેવાની છે. હવે કાર્ડબોર્ડ પરની આ રચનાને બોટલ પર મૂકવાની છે. આથી ફોઇલની પટ્ટીઓ બોટલની અંદર રહેશે. આ રીતે ઇલેક્ટ્રોસ્કોપ બનાવવાનું તૈયાર થાય. બરાબર. હવે કઈ રીતે કાર્ય કરે તો કાર્ય પદ્ધતિ સમજી લે. ઇલેક્ટ્રોસ્કોપની કાર્યની સમજ કે પદાર્થ પર વીજભાર છે કે નહીં જાણવા માટે એનો ઉપયોગ થાય. બરાબર. વીજભાર ચકાસણી માટેનું સાધન છે. વીજભારિત રિફિલ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પેપર ક્લિપના બહારના છેડાને અડાડતા વીજભાર એલ્યુમિનિયમ ફોઇલની 2 પટ્ટીને મળે છે અને બંનેના સમાન વીજભાર હોય પ્લસ વાળા તો ફોઇલની 2 પટ્ટીઓને એ સમાન વીજભાર મળે તો શું થાય? દૂર જાય, અપાકર્ષણ થાય ને. તો 2 પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થઈ જાય, વચ્ચે જગ્યા થઈ જાય. બરાબર. તમે જોઈ શકો છો આકૃતિમાં આવી રીતે. જો સમાન વીજભાર અને કોઈ વીજભારિત પદાર્થ અહીંયા અડાડીએ તો 2માં સમાન વીજભાર, ધારો કે રિફિલ છે ને ઘસી, બરાબર, રિફિલના પોલિથીનના ટુકડા સાથે ઘસી તો એમાં ધારો કે ઋણ વીજભાર ઉત્પન્ન થયો તો ઋણ આની અંદર 2માં જાય, આમાંય ઋણ જાય, આમાંય ઋણ જાય. કે આ જે પિન છે એ તો વિદ્યુતનું વાહક છે ને, યુપિન છે એ, તો આમાં માઇનસ થાય, આમાં માઇનસ જાય, 2માં સમાન માઇનસ થયા. બરાબર. તો શું થાય? 2માં સરખા અપાકર્ષણ થાય, દૂર જાય. એ રીતના કોઈમાં ધન વીજભાર વાળો અડાડેલો હોય તો એ પ્લસ 2માં સમાન જાય તો એમાં પણ અપાકર્ષણ થાય. સમજાય છે? એટલે અપાકર્ષણ થાય એટલે જે વચ્ચે જગ્યા થઈ જાય. બરાબર. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓનું પહોળું થવું એ પદાર્થ વીજભારિત છે એમ સૂચવે છે. એટલે એ પદાર્થ પોતે જે ઘસ્યો છે એ પદાર્થ વીજભારિત છે એમ કહી શકાય છે. એટલે એના પરથી નક્કી થાય કે પદાર્થ વીજભારિત છે કે નહીં આપણે જાણી શકીએ છીએ. જો પટ્ટીઓ પહોળી થતી ન હોય
તો પદાર્થ વીજભારિત નથી એમ સૂચવે છે તે આપણે જાણી શકીએ છીએ. તો અવલોકન કરતા જણાય છે કે વીજભારિત રિફિલને પેપર ક્લિપના છેડાને અડાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. તો નિર્ણય લખી શકીએ કે ઇલેક્ટ્રોસ્કોપની મદદથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણી શકાય છે. બરાબર, એના આધારે આપણે નક્કી કરી શકીએ કે જે ઘસેલો પદાર્થ અડાડ્યો છે, બરાબર, જેમ કે રિફિલ અડાડી છે તો આપણે કહીશું એટલે એ વીજભારિત થઈ ગઈ છે, અને એનું સાબિતી એ થાય કે બે પટ્ટીઓ પહોળી થાય એટલે વીજભારિત છે તો જ બે પટ્ટીઓ પહોળી થઈ હોય, કારણ કે સમાન વીજભારિત હોય એટલે માઇનસ માઇનસ વાળા બે સામસામે આવી જાય પટ્ટીઓની અંદર એલિમેન્ટ, તો એ અપાકર્ષણ થાય. પ્લસ પ્લસ વાળા સામસામે આવી જાય તો પણ અપાકર્ષણ થાય. એટલે કોઈ પણ પદાર્થ અડાડીએ ત્યારે એ બે પટ્ટીઓનું પહોળું થવું એ શું દર્શાવે? એ જે પદાર્થ છે અડાડ્યો છે એ પોતે વીજભારિત છે એવું સાબિત થાય. તો આ રીતના સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવી શકીએ છીએ. હવે જ્ઞાન ચકાસણી માટેના પ્રશ્નો જોઈએ, જેમાં વિકલ્પો આપ્યા છે. વિકલ્પોની અંદર ક્રમ અક્ષર પ્રમાણે ABCD જે આવતો હોય એ પ્રમાણે તમારે લખવાનો છે જવાબમાં. તો પેલું છે કે બોલપેનની વપરાયેલી રિફિલને પોલિથીનના ટુકડા સાથે ઘસવામાં આવે તો એના માટે કયું વિધાન સાચું નથી? વિધાન સાચું ન હોય એ જાણવાનું. તો કે રિફિલ વીજભારિત બને, તો કે હા. પોલિથીન પણ વીજભારિત થાય છે, હા. રિફિલ કાગળના નાના ટુકડાને આકર્ષે છે, બરોબર, એ પણ સાચું છે. પણ ડી ઓપ્શન છે એ ખોટું છે, બરોબર, એટલે સાચું નથી. એ આપણે જવાબમાં લખવાનું, તો જવાબમાં ડી આવશે કે રિફિલ અને પોલિથીન પર ઉત્પન્ન થતા વીજભાર સમાન પ્રકારના હોય, સમાન ન હોય. એક પ્લસ વાળો હોય તો એક સામે માઇનસ વાળો હોય. ધારો કે રિફિલ ઉપર પ્લસ થયું હોય તો પોલિથીનનો ટુકડો માઇનસ થયો હોય, બરોબર, એ રીતના થાય. પછી બીજું છે વીજભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રો નજીક લાવવામાં આવે છે ત્યારે શું થાય છે? તો વીજભારિત કાચનો સળિયો છે, બરાબર, તો પોલિથીન સાથે નજીક લઈ આવે, કારણ કે વીજભારિત ક્લાસમાં કાચનો સળિયો હોય તો એમાં ધારો કે પ્લસ વાળો હોય, પોલિથીન છે એમાં માઇનસ વાળા હોય, તો પ્લસ માઇનસ આકર્ષણ થાય ને, તો જવાબમાં બી આવશે આકર્ષણ, બરાબર. ત્રીજું છે નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વ અનુમાન શક્ય નથી? હવે પૂર્વ અનુમાન ભૂકંપનું શક્ય નથી. ક્યારે ભૂકંપ થાય એ નક્કી ન થાય. બાકી ચક્રવાત, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ એનું અનુમાન થઈ શકે, બરાબર, એટલે જવાબમાં ડી ઓપ્શન આવશે, ભૂકંપ. ત્યાર પછી આવે છે પ્રશ્ન નંબર 2. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો પેલું છે કે વીજભારિત ફુગાથી વીજભારિત ફુગો આકર્ષિત થાય. સામસામે ફુગો છે વીજભારિત હોય તો આકર્ષિત ન થાય. શું થાય? કારણ કે સમાન વીજભારિત હોય તો શું થાય? અપાકર્ષિત થાય. જવાબમાં ખોટો આવશે. બીજું છે ઇલેક્ટ્રોસ્કોપ વીજભાર ઉત્પન્ન કરવાનું સાધન છે, બરોબર. વીજભાર એનું ઉત્પન્ન કરવાનું સાધન છે, બરોબર. વીજભાર છે એની ચકાસણી કરવાનું સાધન છે, કે એમાં જે પદાર્થ અડાડીએ છીએ એનાથી ચકાસણી થાય કે જે પદાર્થ અડાડ્યો છે વીજભારિત છે કે નથી, બરોબર. એમાંથી કઈ ઉત્પન્ન નથી થતો, એટલે ખોટું આવશે. ત્રીજું છે ગાજવીજ સાથેના તોફાન દરમિયાન છત્રી ઓઢવી સલાહ ભર્યું નથી. ગાજવીજ સાથેનો તોફાન હોય ત્યારે છત્રી ઓઢવી છે એ સલાહ ભર્યું છે, એટલે સલાહ ભર્યું નથી એમ કીધું, બરોબર. સલાહ ભર્યું છે એમ કીધું હોત તો ખોટું થાય. કારણ કે શું થાય? તો કે વીજભારિત જે વીજળી છે એ ઉપર વચ્ચેનો સળિયો ધન વીજભારિત કે ઋણ વીજભારિત થયો હોય તો આકર્ષણ થાય ને વીજળીનું, એટલે સલાહ ભર્યું નથી એટલે સાચું કીધું છે, બરાબર. ચોથું છે કે પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે ત્યારે કાંસકો વીજભાર મેળવે છે, પરંતુ વાળ વીજભાર મેળવતો નથી. વાળ પણ વીજભાર મેળવે સામે. કાંસકો વાળ સાથે ઘસીએ કે પોલિથીનની રિફિલને ઘસીએ, પોલિથીનની કોથળી સાથે ઘસીએ છે રિફિલને, તો એક પ્લસ ને એક માઇનસ થી હોય ને, એમ કાંસકાનો ભાગ અને વાળનો ભાગ છે એમાં પ્લસ ને માઇનસ બે સામસામે થાય, બરોબર. વીજભાર મેળવતા નથી ન આવે, વીજભાર મેળવે છે. વીજભાર મેળવતા નથી એટલે વાક્ય કેવું થઈ જાય? ખોટું થઈ જાય, બરોબર. તો આ અલગ અલગ પ્રશ્નોના જવાબો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા વિડીયો ચેનલ પર મુકાતા રહેશે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી તમારે કાળજી રાખજો. ન જોયેલા વિડીયો જોઈ લેજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.